नमस्ते मित्रों, आज આપણે બનાવીશું સ્વીટ કોર્ન સૂપ જે બનાવવો ખૂબ જ આસાન છે તેમજ ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી છે। તો ચાલો બનાવીએ સ્વીટ કોર્ન સૂપ। સ્વીટ કોર્ન સૂપ બનાવવા માટે આપણે અમેરિકન મકાઈ લઈશું જે સ્વાદમાં સ્વીટ હોય છે, તેથી આપણું સૂપ સરસ સ્વાદિષ્ટ અને સ્વીટ બને છે। સ્વીટ કોર્ન સૂપ બનાવવા માટે મેં અમેરિકન મકાઈને 2 વિસલ વગાડીને બાફી લીધેલ છે। તેમાંથી અડધો કપ મકાઈના આ રીતે દાણા કાઢેલ છે અને બાકી 1 કપ મકાઈને મિક્સચરના વચ્ચેના જારમાં પીસીને પેસ્ટ બનાવી લીધેલ છે। ફ્રેન્ડ્સ, સ્વીટ કોર્ન સૂપ બનાવવા માટે સૌપ્રથમ આપણે એક બાઉલમાં 1 ટેબલસ્પૂન જેટલું બટર લઈશું। બટરની સાથે તેમાં 1/2 ટેબલસ્પૂન ગાજર, 1/2 ટેબલસ્પૂન જેટલા કેપ્સિકમ, 1/2 ટેબલસ્પૂન લીલું લસણ અને 1/2 ટેબલસ્પૂન ફ્રેન્ચ બીન્સ તેમજ લીલું મરચું નાખી સાંતળી લઈએ। मात्र 1 मिनिट ज सातळवानुं छे। 1 मिनिट पछी आपणे तेमां क्रश करेली मकाई एड करीशुं जे मेजरिंग कप मुजब में 1 कप लीधेल छे। बधुं ज सरस रीते मिक्स करी दईए। फ्रेंड्स, आ मकाईने क्रश करती वखते जो डिफिकल्टीज पड़े तो तेमां थोड़ुं पाणी एड करीने क्रश करी शकाय, जेथी क्रश करवुं खूब आसान थई जाय। हवे तेमां पाणी एड करीशुं। अत्यारे हूँ कुल 2 कप पाणी एड करूँ छुं। बधुं ज सरस रीते मिक्स करी लईए अने स्टवनी फ्लेम मीडियम थी पण वधु राखीने उकळवा दईए। आपणे ऑलरेडी मकाई बाफी लीधेल छे माटे चढ़ता बहु वार नहीं लागे। ज्यां सुधी आ सूप उकळे त्यां सुधी आपणे कॉर्नफ्लोरने पाणी साथे मिक्स करीने कोળી लईए। ते माटे मैं 1 कटोरीमां 3 टेबलस्पून जेटलुं पाणी लीधुं छे। आपणे आ रीते थोड़ो थोड़ो कॉर्नफ्लोर नाखीने मिश्रण तैयार करवानुं छे जेथी लम्स न रही जाय। तो आ रीते मैं कॉर्नफ्लोर ने पानी साथे घोळीने सरस मिश्रण तैयार करी लीधुं छे। तेने हवे साइड पर राखी दईए। आपणे आ सूपने आ रीते हलावीने सरस मिक्स करी लेवानुं छे। फ्रेंड्स, आ सूपनी कन्सिस्टन्सी थोड़ी घाटी जणाय छे माटे आपणे 200 ml जेटलुं पाणी एड करीए। स्टवनी फ्लेम फास्ट राखीने आ सूपने उकळवा दईए। फ्रेंड्स, आ अगाऊ पण मैं टोमेटो सूप कई रीते बनावुं ते विडियो शेर करेल छे, जेनी लिंक हूँ आ साथे डिस्क्रिप्शन बॉक्स में आपू छूं, ज्यांथी आप जोई शको छो। फ्रेंड्स, 5 मिनिट्स थई गई छे अने सूप सरस उकળી गयुं छे। तो तेमां बारीक समारेला कांदा, गाजर, केप्सिकम, લીલું લસણ, લીલું મરચું તેમજ ફણસી ઉમેરી દઈએ। બધું સરસ રીતે મિક્સ કરી દઈએ અને કન્ટિન્યુઅસલી આ રીતે હલાવતા રહીએ। આદુની પેસ્ટ તેમજ નમક ઉમેરી દઈએ। બધું સરસ રીતે મિક્સ કરી લઈએ। આપણે સૂપ બનાવવા માટે અમેરિકન મકાઈ લીધેલ છે જે સ્વાદમાં સ્વીટ હોય છે, માટે એક્સ્ટ્રા ખાંડ આપણે એડ કરતા નથી। છતાં પણ જો વધુ સ્વીટ સૂપ પસંદ હોય તો 1/2 ટેબલસ્પૂન જેટલી ખાંડ પણ ઉમેરી શકાય। 5 મિનિટ પછી આપણે તેમાં કોર્નફ્લોર એડ કરીશું। કોર્નફ્લોરને એડ કરતાં પહેલાં આ રીતે બરાબર મિક્સ કરી લઈશું। હવે તેમાં મરી પાવડર ઉમેરી દઈએ તેમજ બાફેલા મકાઈના દાણા પણ ઉમેરી દઈએ। બધું જ સરસ મિક્સ કરી લઈએ અને 2-3 મિનિટ સુધી ચડવા દઈએ। ફ્રેન્ડ્સ, 3 મિનિટ થઈ ગઈ છે તો સ્ટવની ફ્લેમ ઓફ કરી દઈએ। ફ્રેન્ડ્સ, મને ઘટ સૂપ પસંદ છે માટે મેં આ સૂપ બનાવવા માટે કુલ 700 ml જેટલું પાણી યુઝ કર્યું છે, પણ જો પાતળું સૂપ પસંદ હોય તો થોડું વધુ પાણી નાખીને પાતળું પણ બનાવી શકાય છે। તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આ સ્વીટ કોર્ન સૂપ, જેને ગરમા ગરમ એન્જોય કરો। મિત્રો, મારો વિડીયો પસંદ પડે તો લાઈક કરી આપના ગ્રુપ્સમાં શેર કરજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન પ્રેસ કરી લેજો। થેન્ક્સ ફોર વોચિંગ।